ઘરમાં આવ ઘઉં ને ધંધે લાગો બહુ આ તો કેવી ગજબ જેવી વાત ય પીપળા કરો સાફ તો બધી ભૂલો માફ આ તો કેવી અજબ જેવી વાત ય ઘઉંની રેલમ છે ન રાહ જોવે દિવેલ આ તો કેવી ગજબ જેવી વાત ય ઘઉં આમ ચાળો ઢગલો કેલેરી બાળી નાખો યા તો કેવી ગજબ જેવી વાત ય દિવેલની ધાર કરે ને મમ્મી ઘઉં મોએ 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 ઘઉં મોએ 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 વર્ષે આવે એક જ વાર પણ લાગે તહેવાર આ તો કેવી ગજબ જેવી